विषमांग उद्दीपन વિશે ચર્ચા કર્યા બાદ એક એવા પદાર્થ વિશે ચર્ચા કરવાના છીએ જે આ એકમના શરૂઆતમાં જ આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ અને તે એટલે જીઓલાઇટ। જો આપણે જીઓલાઇટ વિશે ચર્ચા કરીએ તો જીઓલાઇટ વિશે એવું કહી શકાય કે જીઓલાઇટ પોતે આકાર વર્ણનાત્મક ઉદ્દીપક છે, એટલે કે જેવા પ્રકારના આકારની જરૂર હોય તેની અંદર એલા છિદ્રના વ્યાસની જેટલી જરૂર હોય આ પ્રકારના છિદ્રનો વ્યાસ એ વધારી અથવા તો ઘટાડી શકાતો હોય છે। અને તે અગાઉ અભ્યાસ કર્યા પ્રમાણે આપ સૌ જાણો છો જે 260 થી 740 પિકોમીટરનો હોય છે, એટલે કે શરૂઆતમાં તે 260 નો હોય છે અને તેને ધીમે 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 ગરમ કરવામાં આવે છે તો એ 260 થી લઈને 740 પિકોમીટર સુધી તેના વ્યાસને વધારી શકતો હોય છે। અને આથી જ તેનો ઉપયોગ આપણે અગાઉ અભ્યાસ કર્યો છે તેમાં જોયું હતું પાણીના શુદ્ધિકરણમાં, પાણીના શુદ્ધિકરણમાં એટલે કે કઠણ પાણીને નરમ બનાવવા માટે। ત્યારબાદ જીઓલાઇટનો એક સંઘટક છે જે આપ સૌ જાણો છો અગાઉ વાત થઈ છે ZSM5 જેનો ઉપયોગ ગેસોલિનના ઉત્પાદનમાં થાય છે, જેનો ઉપયોગ ગેસોલિનના ઉત્પાદનમાં। તારી દે આપણે જીઓલાઇટ વિશે અભ્યાસ કરી શકીએ છીએ। ત્યારબાદ તેનાથી આગળ વિશે વાત કરીએ તો એક નવો ટોપિક સમજવાના છીએ, જે ટોપિક વિશે સમજીએ છીએ જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ વિષમાંગ ઉદ્દીપનનો, વિષમાંગ ઉદ્દીપનનો અધિશોષણ સિદ્ધાંત, વિષમાંગ ઉદ્દીપનનો અધિશોષણ સિદ્ધાંત। જો આ સિદ્ધાંત વિશે વાત કરીએ તો સૌપ્રથમ એવું કહી શકીએ છીએ કે વિષમાંગ ઉદ્દીપન એટલે શું થાય, તો વિષમાંગ ઉદ્દીપનનો મતલબ થશે કે પ્રક્રિયક, નિપજ અથવા ઉદ્દીપક આ ત્રણમાંથી કોઈ પણ એક પદાર્થ એ કંઈક અલગ જ કલામાં રહેલ હોય જેને વિષમાંગ ઉદ્દીપન તરીકે ઓળખવામાં આવે છે। અને આ કાર્ય કઈ રીતે કરે છે જો તેના વિશે આપણે વાત કરીએ તો તેવું કહી શકાય કે વિષમાંગ ઉદ્દીપન એ મુખ્યત્વે 5 તબક્કામાં કાર્ય કરે છે, જેમાંથી પ્રથમ તબક્કો છે ઉદ્દીપકની સપાટી પર, પ્રથમ તબક્કો છે ઉદ્દીપકની સપાટી પર આવરણ આવવું, પ્રક્રિયકનું આવરણ લાગવું, એટલે કે પ્રક્રિયક જે છે આ પ્રક્રિયક એ ઉદ્દીપક છે, ઉદ્દીપકની સપાટી ઉપર તેનું આવરણ જમા થાય છે। ત્યારબાદ તેનાથી આગળ બીજો મુદ્દો લઈએ તો બીજા મુદ્દામાં એવું કહી શકાય કે ઉદ્દીપકની સપાટી પર, ઉદ્દીપકની સપાટી પર પ્રક્રિયકનું અધિશોષણ, ઉદ્દીપકની સપાટી પર પ્રક્રિયકનું અધિશોષણ, એટલે કે ધારો કે આપણે અહીંયા એક વિષમાંગ ઉદ્દીપનની વાત કરીએ કે જેમાં આપણે N2 અને H2 આ બંને પ્રક્રિયકો લેવાના છીએ કે જે વાયુ અવસ્થામાં છે અને Fe નો બારીક ભૂકો લેવાના છીએ। હવે અહીંયા સૌપ્રથમ આ Fe ની આસપાસ N2 અને H2 નું આવરણ આવે છે, એટલે કે પ્રથમ તબક્કો થાય છે। ત્યારબાદ બીજા તબક્કામાં N2 અને H2 જે Fe ની સપાટી પર આકર્ષણ પામતા હોય છે। ત્યારબાદ ત્રીજા તબક્કાની વાત કરીએ તો તે છે મધ્યવર્તી નિપજ બનવી, મધ્યવર્તી નિપજ બનવી। તો આમાં સમજવું અગત્યનું એ છે કે અહીં ધારો કે આપણી પાસે N બોન્ડ N છે, જ્યારે H બોન્ડ H છે, આ આપ સૌ જાણો છો તે પ્રમાણે નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચેનો બંધ છે જે નિર્બળ બનતો જશે, હાઇડ્રોજન હાઇડ્રોજન વચ્ચેનો જે બંધ છે આ નિર્બળ બને છે। આપણે અહીંયા એવી વાત નથી કરતા કે આ બંધ તૂટી ગયો, અહીંયા આ બંધને પ્રબળતામાં ઘટાડો થાય છે જ્યારે આના વચ્ચે નવા એક બંધ બનવાની શરૂઆત થાય છે,
એટલે આ રીતે નાઇટ્રોજન અણુ છે જે નાઇટ્રોજન ના બીજા અણુ સાથે એટલે કે નાઇટ્રોજન નાઇટ્રોજન પરમાણુ જે છે આ પરમાણુ છૂટા પડવાની શરૂઆત થાય છે આના વચ્ચે બંધ તૂટેલ નથી અને એવા જ સમયે નાઇટ્રોજન નો અણુ એ હાઇડ્રોજન તરફ આકર્ષણ પામતો બને છે એટલે આ રીતે મધ્યવર્તી નિપજ બને છે ત્યારબાદ આપણે અહીંયા લખીએ નિપજ બનવી તો અહીંયા અને આ જે મુદ્દો છે અને મુદ્દાને સમજાવવો ખૂબ જ સરળ છે નિપજ બની એવા સમયે નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચેનો બંધ અને હાઇડ્રોજન હાઇડ્રોજન વચ્ચેનો બંધ તૂટે છે જ્યારે નાઇટ્રોજન અને હાઇડ્રોજન બંધ છે જે પ્રબળ બને છે એટલે કે આવા પ્રકારના અણુની બનવાની શરૂઆત થાય છે તો આ રીતે આપણે અહીં ચોથો તબક્કો જોયો ત્યારબાદ આ જે તબક્કો છે આ તબક્કામાં નિપજ એ પ્રક્રિયાની જે અવસ્થા જે સ્થિતિ જ્યાં સ્થાન પર હતું તે જ સ્થાન પર બને છે અને અંતમાં પાંચમા તબક્કામાં નિપજ એ પોતાનું સ્થાન છોડી નિપજ એ પોતાનું સ્થાન છોડી બીજા પ્રક્રિયક માટે બીજા પ્રક્રિયક માટે જગ્યા કરે તો આ રીતે અહીંયા પ્રથમ તબક્કાથી લઈને પાંચ તબક્કામાં પ્રક્રિયક અને ઉદ્દીપક વચ્ચે આકર્ષણ થાય છે અને અંતિમ તબક્કામાં આપ જોઈ શકો તે પ્રમાણે બનેલ નિપજ છે ત્યાંથી દૂર થાય છે આ રીતે અહીં વિષમક ઉદ્દીપન છે આ વિષમક ઉદ્દીપન એ મુખ્યત્વે પાંચ તબક્કામાં કાર્ય કરતું હોય છે આ પાંચ તબક્કામાં કાર્ય કરે છે ધારો કે અહીંયા કોઈ એક તબક્કામાં અથવા તો દરેક તબક્કામાં વપરાતો સમય આના ગુણ્યા ટોટલ પાંચ તબક્કા હોવાના કારણે તેને પાંચ વખત ગણવામાં આવશે અને અમુક એવા પદાર્થો હોય છે ધારો કે અહીંયા એક ઉદાહરણ દ્વારા સમજીએ અહીંયા એક નેનો સેકન્ડ વપરાતી હોય છે અહીંયા એક નેનો સેકન્ડ અહીંયા એક નેનો સેકન્ડ ટોટલ વપરાતી નેનો સેકન્ડ થઈ ગઈ પાંચ નેનો સેકન્ડ પરંતુ હવે આ જે પ્રક્રિયા છે આ હેબર પદ્ધતિ છે જે અહીંયા ઉદ્દીપક વાપરવામાં આવેલો છે એફી આ એફી ની સાથે જો હું મોલિબ્ડેનમ નામનો એક પદાર્થ ઉમેરી દઉં છું એટલે એફી પ્લસ મોલિબ્ડેનમ કરવામાં આવે છે તો અહીંયા જે આ 5 નેનોમીટર છે સોરી 5 નેનો સેકન્ડ છે આ 5 નેનો સેકન્ડ કરતા પણ ઓછા સમયની અંદર આ પ્રક્રિયા પૂર્ણ થાય છે મતલબ કે અહીંયા મોલિબ્ડેનમ નામનો પદાર્થ એવું કાર્ય કર્યું છે કે એમણે ઉદ્દીપક જે છે ઉદ્દીપકમાં સમય જે વપરાતો હતો આ સમયને ઘટાડ્યો અથવા તો એવું કહી શકાય કે ઉદ્દીપકની પ્રક્રિયા વેગમાં પણ વધારો કરી શકે એટલે એવો પદાર્થ જે પદાર્થ ઉદ્દીપકના વેગમાં વધારો કરી શકે કોના ઉદ્દીપકના વેગમાં વધારો કરી શકે વધારો કરી શકે જેને પ્રવર્ધક તરીકે ઓળખવામાં આવે છે સેના તરીકે ઓળખાય છે પ્રવર્ધક તરીકે ઓળખાય છે એટલે એવો પદાર્થ હોય છે કે જે ઉદ્દીપકનો પણ વેગ વધારે છે એટલે કે અહીંયા 5 નેનો સેકન્ડ આ એક માત્ર ઉદાહરણ છે 5 નેનો સેકન્ડની જગ્યાએ એના કરતા ઓછા સમયમાં ધારો કે 4 નેનો સેકન્ડમાં પ્રક્રિયાને પૂર્ણ કરવાની ક્ષમતા ધરાવતો હોય તો આવો જે ભાગ છે જેને પ્રવર્ધક તરીકે ઓળખવામાં આવે છે અમુક એવા પદાર્થો હોય છે કે જે પદાર્થો અહીંયા આપણે જે પ્રમાણે વાત કરી કે 5 નેનો સેકન્ડમાં પૂર્ણ થાય છે તેની જગ્યાએ એ પદાર્થમાં જો કોઈ અશુદ્ધિ આવી જાય તો આ અશુદ્ધિના કારણે આ જે પ્રક્રિયા છે 5 ની જગ્યાએ 6 નેનો સેકન્ડમાં પૂર્ણ થતી હોય તો આવો જે પદાર્થ છે જે ઉદ્દીપકના વેગમાં ઘટાડો કરે છે એટલે કે જે પદાર્થ ઉદ્દીપકના વેગમાં ઘટાડો કરે જે પદાર્થ ઉદ્દીપકના વેગમાં ઘટાડો ઉદ્દીપકના વેગમાં ઘટાડો કરે તેને નિરોધક તરીકે ઓળખવામાં આવે છે જેના તરીકે ઓળખાય છે નિરોધક તરીકે એટલે કે આવો પદાર્થ જે છે આ પદાર્થ પ્રક્રિયક જે નિપજમાં રૂપાંતરણ પામે છે આ પ્રક્રિયાનો વેગ ઘટાડો હોય તો ઘટાડો કરે છે અથવા તો તેને બીજા એક નામથી પણ ઓળખાય છે ઉદ્દીપકીય વિષ શું ઉદ્દીપકીય વિષ તો આ રીતે આપણે અહીં વિષમક ઉદ્દીપકના અભિશોષણના સિદ્ધાંતની સાથે બે અગત્યની વાતોનો અભ્યાસ કર્યો અને આ અગત્યની વાતોના અભ્યાસમાં અહીં જે આપણને આપવામાં આવેલ છે આ ઉદાહરણ
ઘણી બધી વખત પરીક્ષામાં પૂછાય છે તો આ સવાલને આપણે ખાસ તૈયાર કરવાનો આગ્રહ રાખીશું ત્યારબાદ હવે આપણે મળવાના છીએ નવા એક ટોપિક સાથે